નમસ્કાર મિત્રો, આજે આપણે બિન સચિવાલય અને ઓફિસ આસિસ્ટન્ટ જે પરીક્ષાની લેખિત પરીક્ષા પાસ કરીને તમે કોમ્પ્યુટરની પરીક્ષા આપવા માટે જઈ રહ્યા છો ત્યારે તે પરીક્ષાની પૂર્વરેખા જોઈ લઈએ। આ એક કોમ્પ્યુટરની પરીક્ષા છે જે તમારી આધુનિક સમયમાં કોમ્પ્યુટર કેટલી તમારી ક્ષમતા છે એ ચેક કરવાની એક પરીક્ષા છે, જેના 100 ગુણ છે। પરીક્ષાનો સમય 90 મિનિટનો છે, એટલે કે 1 કલાક અને 30 મિનિટ છે। તમારે 90 મિનિટની અંદર 3 વસ્તુ પૂર્ણ કરવાનું રહેશે। એ છે ગુજરાતી ટાઈપિંગ, જેના તમને 20 ગુણ મળશે, અંગ્રેજી ટાઈપિંગ જેના તમને 20 ગુણ મળશે, અને આ ત્રીજો અને સૌથી મહત્વનો ટોપિક છે કોમ્પ્યુટરના ઉપયોગની જાણકારી, એના 60 ગુણ છે। તમને 60 ગુણ પરથી જ ખબર પડી ગઈ હશે કે આ 60%નો ટોપિક છે, એટલે સૌથી અગત્યનો છે। એટલે કે આપણે તમને ખબર તો પડશે કે ગુજરાતી ટાઈપિંગમાં તમારે ગુજરાતી ટાઈપિંગ કરવાનું હશે, અંગ્રેજી ટાઈપિંગમાં તમારે અંગ્રેજી ટાઈપિંગ કરવાનું હશે। આ બંને ટાઈપિંગ તમારે વર્ડમાં કરવાનું રહેશે, એટલે કે માઇક્રોસોફ્ટ ઓફિસ વર્ડ 2007 વર્ઝન। અહીંયા કેટલાકને પ્રશ્ન હોય છે કે 2010 આવે છે, 13 આવે છે, કે પછી 2016 આવે છે, કે 2003 પણ આવે છે। એટલે તમને એક બાબત થી નિશ્ચિંત થઈ જાઓ કે ગુજરાતી ટાઈપિંગ અને અંગ્રેજી ટાઈપિંગ તમારે માઇક્રોસોફ્ટ વર્ડ 2007 માં કરવાનું છે। ઓકે, ચલો આ જે ત્રીજો ટોપિક છે જેને આપણે એપેન્ડિક્સ એચ પણ કહીએ છીએ, એના વિશે થોડી વધારે માહિતી જોઈએ। એપેન્ડિક્સ એચમાં શું શું આવે છે? એપેન્ડિક્સ એચમાં મુખ્યત્વે 4 બાબતો આવે છે। એક તો છે ટેન્ડર, જે સૌથી વધારે અગત્યનું છે। કારણ શું છે? એના 30 માર્ક્સ છે। તમને જે 60 માર્ક્સનું કોમ્પ્યુટરની બાબતો છે એમાંથી અડધા માર્ક્સ સ્ટેન્ડર્ડના છે। બાકીનું છે એ પ્રેઝન્ટેશન છે, જેના 10 માર્ક્સ છે, એક્સેલ છે એના 10 માર્ક્સ છે, અને વર્ડ ફોર્મેટિંગ છે એના પણ 10 માર્ક્સ છે। થોડી રૂપરેખા જોઈ લઈએ કે શું છે ટેન્ડર। ટેન્ડરની અંદર તમને વર્ડના દરેકે દરેક ફીચર્સ તમને આવડતા હોવા જરૂરી છે। જેમ કે ટેન્ડરમાં શું હોય છે, તમે રોજબરોજની ન્યૂઝપેપરમાં પણ જોતા જ હશો કે ટેન્ડરમાં આવે છે શું। ટેન્ડરની અંદર તમને સેન્ટર, લેફ્ટ, રાઈટ, જસ્ટિફાય એવી રીતે કરતા આવડતું હોવું જોઈએ। એના પછી ફોન્ટ ફોર્મેટિંગ તમને કરતા આવડવું જોઈએ, બોલ્ડ આઉટ, ઇટાલિક, અંડરલાઇન, બધા જ અપર કેસ, બધા જ લોઅર કેસ, પછી સિંગલ સેન્ટેન્સ કેસ એ તમને આવડતા હોવા જોઈએ। આ ઉપરાંત પણ પેરેગ્રાફ ફોર્મેટિંગ તમને આવડતું હોવું જરૂરી છે। જેમ કે તમને સ્પેસિંગ, 2 લાઇન્સ વચ્ચેની સ્પેસિંગ્સ એ પણ તમને ખબર હોવી જોઈએ। 2 લાઇન્સ વચ્ચે કેટલીક વખતે સબ ટાઇટલ આવે છે ત્યારે સ્પેસિંગ બદલાય છે। એ તમામ વસ્તુઓ તમારે ટેન્ડરમાં દર્શાવવાની રહે છે। કેટલાકની ફરિયાદ કેવી હોય છે કે ટેન્ડર મેં તો સંપૂર્ણપણે લખ્યું હતું તો મારે કેમ ઓછા માર્ક્સ હશે। ટેન્ડર તમે સંપૂર્ણ પૂરો કરો છો એનાથી તમને પૂર્ણ માર્ક્સ મળતા નથી, પરંતુ ટેન્ડરની જે નાની નાની બાબતો છે ને એને તમારે ધ્યાને રાખવાની છે। એ તમને અપકમિંગ વિડીયોઝની અંદર હું તમને જણાવીશ। સ્લાઇડ એટલે કે પ્રેઝન્ટેશન, જે સેકન્ડ ટોપિક છે આપણો, એ પણ સિમ્પલ હોય છે। 2017નું બિન સચિવાલયનું જે કોમ્પ્યુટરની પરીક્ષા હતી એ જે મેં પણ આપી હતી, એમાં 3 સ્લાઇડ હતી, અને પહેલી સ્લાઇડમાં નામ લખવાનું હતું, બીજી સ્લાઇડની અંદર એ નામ જે હતું એના વિશે થોડી બાબતો લખવાની હતી, 4 ટેક્સ્ટ બોક્સ હતા, ત્રીજી સ્લાઇડની અંદર 2 ટેક્સ્ટ બોક્સ હતા અને એક ટેબલ હતું। એટલે પ્રેઝન્ટેશન 10 માર્ક્સમાં તમને મારા કહેવા પ્રમાણે 7 માર્ક્સ તો એટેચથી મળી જાય, 7 to 8 માર્ક્સ તો એટેચથી મળી જાય। એક્સેલ છે, એક્સેલમાં સૌથી વધારે તકલીફ પડે છે ફોર્મ્યુલામાં। એક્સેલમાં નોર્મલ છે, હાલી વખતે તો એક્સેલની અંદર તમને
ડેટા ઇન્સર્ટ કરવાના પણ કહ્યા હતા. લાસ્ટ ટાઈમ ડેટા તમને ઇન્સર્ટ કરેલા આપ્યા હતા. એટલે આલી વખત એક્સેલની અંદર ટાઈમ તમારી પાસે કન્ઝ્યુમ વધારે થતો હતો. એટલે આલી વખતના આ 10 માર્ક્સ સંપૂર્ણપણે એમણે વસૂલ કર્યા હતા. ઓકે, વર્ડ ફોર્મેટિંગ છે. આલી વખત એમણે વર્ડ ફોર્મેટિંગમાં 7 પ્રશ્નો પૂછેલા. એટલે કે 10 માર્ક્સ માટે તેમણે 7 પ્રશ્નો પૂછેલા અને એના માત્ર પ્રથમ અને ત્રીજો પ્રશ્ન હતો એ માત્ર ને માત્ર એરર ચેકિંગ અને સ્પેલિંગ કરેક્શનનો હતો. બાકીના જે 5 પ્રશ્નો હતા એ અલગ અલગ હતા. જેમ કે રાઇટ ઇન્ડેન્ટેશન, બોલ્ડ, પછી અંડરલાઇન હતું, સ્પેસિંગ. 4 પેરેગ્રાફ આપેલા હતા વર્ડ ફોર્મેટિંગની અંદર. પ્રથમ પેરેગ્રાફની અંદર એમણે બોલ્ડ કરવાના કીધા હતા. સેકન્ડ પેરેગ્રાફની અંદર એમણે અંડરલાઇન કરવાનું કીધું હતું. ત્રીજા પેરેગ્રાફની અંદર એમણે સ્પેસિંગ ઘટાડવાની વાત કરી હતી અને ચોથા પેરેગ્રાફની અંદર એમણે ઇન્ડેન્ટેશન રાઇટ આપવાનું કીધેલું હતું. આ બધી જ બાબતો વર્ડમાં આવે છે અને આપણે અપકમિંગ વિડીયોઝની અંદર આ બધી બાબતો આપણે ડિટેલમાં જોઈશું. એટલે આ તમને થઈ કે સિલેબસ તમારો કેવો છે, સિલેબસ વાઇઝ તમે કેવી રીતે પ્રિપેરેશન કરો છો એ છે. આ તમારું એપેન્ડિક્સ એચ છે જે તમારે સૌથી વધારે અગત્યનું છે. હવે અપકમિંગ વિડીયોઝની અંદર હું તમને અંગ્રેજી ટાઈપિંગ, ગુજરાતી ટાઈપિંગ કેવી રીતે કરવું એના વિશેની માહિતી આપીશ અને એ પછી આપણે એપેન્ડિક્સ એચમાં જેટલા 4 મહત્વના મુદ્દાઓ છે એ બાબતોનો આપણે અભ્યાસ કરીશું.